ભુજ શહેરની એન્જિનિયરિંગ કોલેજના કેમ્પસમાં તસ્કરો ત્રાટક્યા હતા. તસ્કરોએ રૂપિયા 1,54,000ની ચોરી કરી હતી. ભુજ શહેરની ભાગોળી એન્જિનિયરિંગ કોલેજના કેમ્પસમાં એક સાથે 6 મકાનમાં તસ્કરો ત્રાટક્યા હતા, જેમાં 4 ઘરમાંથી રોકડ તથા ઘરેણાં સહિત કુલ રૂપિયા 1,54,000ની મતાની ચોરી કરી અને પોલીસ તથા કોલેજ સિક્યુરિટીને તથા સીસીટીવી કેમેરા હોવા છતાં તસ્કરો ઘટનાને અંજામ આપી નાસી જતાં દોડધામ મચી જવા પામી હતી. ઘટના અંગે પોલીસે ફરિયાદ નોંધી અને અજાણ્યા તસ્કરો વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરી છે. ભુજે ડિવિઝન પોલીસ સ્ટેશને પ્રકાશભાઈ વલ્લભભાઈ મરિયાણીએ લખાવેલી ફરિયાદ મુજબ રાત્રિના અળસિયામાં 4 બુકાનીધારીઓએ તરખાટ મચાવ્યો હતો. કોલેજ કેમ્પસમાં ક્વાર્ટર્સ નંબર 8 ઇના બ્લોકમાં તથા અન્ય એક બ્લોકમાં મળીને કુલ 6 મકાનોને નિશાન બનાવ્યા હતા, જેમાંથી 4 ઘરોમાંથી તસ્કરોએ હાથફેરો કર્યો હતો. મુખ્ય દરવાજાના તાળા તોડીને કબાટના લોક ખોલીને સોના ચાંદીના ઘરેણા તથા રોકડ રૂપિયા 34,000 સહિત કુલ રૂપિયા 1,54,000ની મતાનો સફાયો કર્યો હતો. આ ઉપરાંત તસ્કરો ઘરમાંથી ઘડિયાળ તથા ચશ્મા પણ કેટલાક ઘરોમાંથી ચોરી કરી ગયા હતા. ઘટના અંગે પોલીસે અજાણ્યા 4 ઇસમોઓ જે સીસીટીવી કેમેરામાં બુકાની બાંધીને ફરી રહ્યા હોવાનું દેખાતા તેમની વિરુદ્ધ તસ્કરીની ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. હાર્દિક અભિનંદન, સહ આભાર માનનીય શ્રી વીરેન્દ્રસિંહજી જાડેજા, ધારાસભ્ય શ્રી માનવી મુંદ્રા મત વિસ્તાર, શ્રી શિવુભા ભીમુભા જાડેજા, સરપંચ શ્રી વેકરા ગ્રામ પંચાયત. આપ શ્રીની રજૂઆતને ધ્યાનમાં લઈને વેકરા તાલુકો માંડવીની વર્ષો જૂની માંગણી પૈકી ગ્રામ પંચાયત ઘરના નિર્માણ માટે રૂપિયા 14,00,000ની સૈદ્ધાંતિક મંજૂરી મળતા અમો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીએ છીએ. ઈશા ઉમર માંજોઠી, ઉપસરપંચ મહેન્દ્રસિંહ ચંદ્રસિંહ જાડેજા, સદસ્ય રાજેન્દ્રસિંહ નવલસિંહ જાડેજા, સદસ્ય નિર્મળાબેન નવીન ગરઘુશાઈ, સદસ્ય ગોરધનભાઈ એમ ઠાકોર, તલાટી શ્રી રતનબેન હિરજી ભંડેરી, સદસ્ય જસુબેન રામજી કેરાઈ, સદસ્ય પાનભાઈ પ્રકાશ સંજોત, ચેરમેન ન્યાય સમિતિ શ્રી વેકરા તાલુકો માંડવી કચ્છના તમામ ગ્રામજનો.